नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 8 विषय गुजराती सप्टेम्बर 2021 सामयिक मूल्यांकन कसोटी संपूर्ण सोल्यूशन्स जोईशु। प्रश्न पहलो, योग्य विकल्प पसंद करी जवाब लखो, एना गुण छे 5। पहलो, कवि ईश्वर पासे शू मांगे छे? जवाब, चिनगारी। नंबर 2, तणखो क्या न पड़ियो? जवाब आवशे विकल्प बी, जामनगरी मां। 3, वेणु नो पग शेमां फसाई गयो? जवाब आवशे विकल्प ए, रेलवे ना पाटामां। नंबर 4, जुमानी वेणु प्रत्येनी लागणी ने शुं कहेवाय? जवाब आवशे ड, पशुप्रेम। 5, कवि पड़िया पछी शाने टेके बैठा थाय छे? जवाब आवशे क, क्या इंग्लिश बोलने से आपको लगता है डर? तो डरना बंद कीजिए और डाउटनेट के इंग्लिश स्पीकिंग कोर्स के साथ आज ही जुड़ जाइए, जहां इंग्लिश के टॉप एक्सपर्ट हिंदी भाषा की मदद से इंग्लिश बोलना सिखाएंगे, वो भी एकदम बेसिक से। अगर आप इंग्लिश बोलने से हिचकिचाते हैं, अपने इंटरव्यू के लिए इंग्लिश बोलना चाहते हैं, अपने आप को इंग्लिश में हीरो बनाना चाहते हैं, तो ये कोर्स आपके लिए है। आज ही डाउटनेट ऐप पर आकर ये कोर्स खरीदिए और अपने खुल के इंग्लिश बोलने के सपने को पूरा कीजिए। ममता ना टेके। प्रश्न 2, खरा खोटा लखो, एना गुण छे 5। पहलू, लोकमान्य तिलक नी स्मृति में गांधीनगर वसाव्यु छे, तो आ विधान खोटू छे। बीजू, जुम्माए शोकनी खातर कूतरो पाळेलो? जवाब, आ विधान पण खोटू छे। ત્રીજું, જુમ્મો વેણુને ભેટી પડ્યો, તો જવાબ, આ વિધાન ખરું છે। ચોથું, ન ફળી મહેનત મારી, આ વિધાન ખોટું છે। અને 5, ચાંદો ફફડ્યો સૂરજ ફફડ્યો, આ વિધાન પણ ખોટું છે। પ્રશ્ન 3, જોડકા જોડો, એના ગુણ છે 5। તો અવિભાગ અને બ વિભાગ જોઈએ, તો અવિભાગમાં બજારમાં તો એની સામે આવશે ચિત્રપાટ। બીજું, જુમો ભીસ્તી તો એની સામે ધૂમકેતુ આવશે। ત્રીજું, એક મુલાકાત તો એની સામે આવશે અહેવાલ। ચોથું, ધૂળિયો માર્ગ તો એની સામે આવશે ઉર્મી ગીત। અને 5, તને ઓળખું છું માં તો એની સામે આવશે મનોહર ત્રિવેદી। પ્રશ્ન 4, એક વાક્યમાં ઉત્તર લખો, એના માર્ક્સ છે 5। પહેલું, ટેન્કરની પાછળ ઉભેલી વ્યક્તિ કોને ફોન કરી રહી હશે? જવાબ, ટેન્કરની પાછળ ઉભેલી વ્યક્તિ પોલીસને અને એમ્બ્યુલન્સને ફોન કરી રહી હશે। બીજું, કવિ ઈશ્વર પાસે શાની માગણી કરે છે? જવાબ, કવિ ઈશ્વર પાસે એક ચિનગારીની માગણી કરે છે। ત્રીજું, જુમો વેણુનો શાના માટે ઉપયોગ કરતો? જવાબ, જુમો વેણુનો ઉપયોગ એની પીઠ પર પાણીની મોટી મશક મૂકવા માટે કરતો। ચોથું, કવિના માટે મનુષ્યનું જીવન કેવું જોઈએ? જવાબ, કવિના માટે મનુષ્યનું જીવન સાદું અને સાત્વિક હોવું જોઈએ। 5, મનુષ્ય બીજા મનુષ્યને કેવી રીતે મળવું જોઈએ? જવાબ, મનુષ્ય બીજા મનુષ્યને કોઈ પણ જાતના સ્વાર્થ વગર પ્રેમથી મળવું જોઈએ। પ્રશ્ન 5, સવિસ્તાર ઉત્તર આપો, એના ગુણ છે 5। પહેલું, ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? જવાબ, ગાંધીનગરના કુલ 30 સેક્ટરમાં માર્ગો વિભાજિત થયેલા છે, ત્યાં ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે, દરેક માર્ગ વિવિધ પ્રકારના ફૂલ છોડથી રળિયામણા લાગે છે, આથી વૃક્ષો અને ફૂલોથી હરિયાળા અને સુંદર લગતા ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે। બીજું, કવિ માની મમતા ક્યાં ક્યાં પ્રસંગે અનુભવે છે? જવાબ, જ્યારે કવિના જીવનમાં સંકટ કે મુશ્કેલીઓ આવે છે, સગા સંબંધીઓ કે મિત્રો એમને હર વખતે તેમની ઉપેક્ષા કરે, તેમને ધિક્કારે કે એક તરફ ફેંકી દે છે, ત્યારે કેવળ એમની માની મમતા જ એમને ટેકો આપે છે। થેન્ક યુ મિત્રો।